વિરામ બાદ સ્વાગત। વાયુ વેગે ટકરાશે આ વાવાઝોડું અને અત્યારે સ્થાનિક વહીવટી તંત્ર પણ તેનાથી જીવહાનિ ન થાય તેની કોશિશ કરી રહ્યું છે। આપણે જાણીએ કે સૂત્રાપાડાના દરિયાઈ વિસ્તારોમાં અત્યારે ભારે પવન જોવા મળી રહ્યો છે। કાળા ડિબાંગ વાદળો સાથે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે। ગીર સોમનાથ જિલ્લાથી વધુ એક અગત્યના સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં જાણકારી એ પ્રકારની અત્યારે મળી રહી છે કે ભારે પવન અત્યારે જોવા મળી રહ્યો છે। કેટલીક જગ્યાઓ પર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે। તસવીરમાં આપ જોઈ શકો છો અત્યારે સૂત્રાપાડા અને તેની આસપાસના વિસ્તારોની શું સ્થિતિ છે। આ તમામ વિસ્તારો પર અત્યારે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને કેટલીક જગ્યાઓ પર તો ધૂળની ડમરીઓ પણ અત્યારે ઉડવા લાગી છે અને વંટોળ જેવી સ્થિતિ અત્યારે પેદા થઈ છે।